હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ટિંડોરાનું શાક। 250 ટિંડોરા લીધા છે, તેને ધોઈ લીધા છે। તો ચાલો સમારી લઈએ ટિંડોરા। તો ટિંડોરાને આ રીતે સમારી લીધા છે। હવે 2 થી 3 પાણીએ ધોઈ લઈશું ટિંડોરાને। તો ટિંડોરાને ધોઈ લીધા છે। હવે એક પેનમાં 3 થી 4 પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું। અડધી ચમચી રાઈને સાતડી લઈશું। અડધી ચમચી જીરુંને પણ સાતડી લઈશું। ચપટી હિંગ ઉમેરી લઈશું। ક્રશ કરેલું લસણ ઉમેરી લઈશું। 2 ચમચી જેટલું લસણ લઈશું અને લસણને પણ સાતડી લઈશું। બરાબર મિક્સ કરી લઈએ અને થોડીવાર લસણને સાતડીશું। હવે અડધી ચમચી હળદર ઉમેરી લઈશું અને સમારેલા ટિંડોરાને ઉમેરી લઈએ। એક નાનું બટાકું ઉમેર્યું છે કટિંગ કરીને। બટાકું ઉમેરવાથી શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે। બરાબર મિક્સ કરી લઈશું। હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું। આ શાક આપણે વરાળથી જ બનાવીશું, પાણીનો ઉપયોગ નહીં કરીએ। અડધી ચમચી ધાણા જીરું ઉમેરી લઈશું। બરાબર મિક્સ કરી લઈશું। આ શાકને લો ફ્લેમ ઉપર જ બનાવવાનું છે આજે। ઢાંકણ ઢાંકી 2 થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું। તો જોઈ લઈએ અને ફેરવી લઈએ શાકને। થોડું અધકચરું છે, ફેરવી અને ફરીથી ઢાંકણ ઢાંકી અને 1 થી 1.5 મિનિટ સુધી તેને કૂક થવા દઈશું। આ રીતે આ શાક બનાવવાથી ખૂબ સ્વાદિષ્ટ બને છે। તો હવે 1 ચમચી મરચું પાવડર ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। થોડીવાર કૂક થવા દઈશું। તો જોઈ શકો છો કેટલું સ્વાદિષ્ટ શાક બન્યું છે અને ફટાફટ થઈ પણ જાય છે। તો ચાલો સર્વ કરી લઈએ ટિંડોરાના શાકને। તો તમે પણ બનાવો આ રેસીપી આ રીતે અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। આજે બસ આટલું જ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।